નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે હું ઇન્સ્ટન્ટ બની જતી સરસ મજાની એક સ્વીટની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે બનાવવી ખૂબ જ આસાન છે। તેમજ આ સ્વીટ બનાવવા માટે કોઈ ચાસણી લેવાની જરૂર નથી કે પછી દૂર દૂર સુધી માવો લેવા જવાની જરૂર નથી, છતાં પણ મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બને છે, તેમજ ઓછા સમયમાં। તો ચાલો બનાવી આવી સરસ મજાની મીઠાઈ। આ સ્વીટ બનાવવા માટે મેં કુલ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલા છે। તો આ સ્વીટ બનાવવા માટે મેં અહીંયા લીધેલ છે 1 કપ એટલે કે 100 ગ્રામ મિલ્ક પાવડર, સાથે જ એડ કરું છું અડધો કપ એટલે કે 40 ગ્રામ સૂકું નાળિયેરનું ખમણ। અહીંયા આપણે ઝીણું નાળિયેરનું ખમણ લેવાનું છે। કોપરું લીધું છે એટલે સાથે હું લઉં છું 2 ટેબલસ્પૂન ખાંડ, જે ટોટલી ઓપ્શનલ છે કારણ કે મિલ્ક પાવડર સ્વાદમાં થોડો સ્વીટ જ હોય છે। બધું સારી રીતે મિક્સ કરી લઈએ। અહીંયા ચપટી એલચી પાવડર પણ એડ કરી શકાય। જ્યારે સ્વીટ બનાવવા માટે આપણી પાસે ખૂબ જ ઓછો ટાઈમ હોય એવા સમયે આ સ્વીટ બનાવીને સર્વ કરી શકાય છે। સારી રીતે મિક્સ કરી લીધા બાદ થોડું થોડું મિલ્ક એડ કરી અને આ લોટ તૈયાર કરવાનો છે। મિલ્ક અહીંયા નોર્મલ ટેમ્પરેચર વાળું યુઝ કરવાનું છે, બહુ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, તેવી કન્સિસ્ટન્સીનું મિશ્રણ તૈયાર કરવાનું છે। સ્વીટ બનાવવા માટેનું આપણું મિશ્રણ તૈયાર છે। કન્સિસ્ટન્સી નહીં બહુ પોચી કે નહીં બહુ કઠણ, એ રીતની તૈયાર છે। આ મિશ્રણ તૈયાર કરવા માટે મેં અહીંયા 1/4 કપ મિલ્ક યુઝ કરેલ છે। આ મીઠાઈને હેલ્ધી બનાવવા તેમજ રીચ ટેસ્ટ આપવા અને શાઇની ટેક્સચર માટે અહીંયા હું એડ કરું છું 1 ટેબલસ્પૂન ઘી, જે ટોટલી ઓપ્શનલ છે। મસળી અને સરસ સ્મૂથ મિશ્રણ તૈયાર કરી લઈએ। મિશ્રણને મેં સરસ મસળીને સ્મૂથ કરી લીધું છે। તો હવે તેને એક સરખા બે ભાગ કરીએ। થોડી વાર માટે આ સાઈડ પર રાખી દઈએ। હવે આપણે તૈયાર કરેલ મિશ્રણના જે એક સરખા બે ભાગ કરેલ છે તેમાંથી એક ભાગ સાઈડ પર રાખી દઈએ અને બીજા ભાગને ગ્રીન કલર આપવાનો છે। ચપટી ગ્રીન કલરને મેં 1 ટેબલસ્પૂન જેટલા મિલ્કમાં ઘોળી અને ગ્રીન કલર તૈયાર કરી લીધેલ છે। મેં અહીંયા ગ્રીન કલર લીધેલ છે, પરંતુ આપ મનપસંદ કોઈ પણ કલર લઈ શકો છો। થોડો થોડો કલર એડ કરી અને આ મિશ્રણને ગ્રીન બનાવવાનું છે। આ મિશ્રણ તૈયાર કરવા માટે મેં 1/4 કપ જેટલું મિલ્ક યુઝ કરેલ છે, પરંતુ જો જરૂર જણાય તો થોડું વધુ મિલ્ક લઈ અને પણ કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકાય છે। 3-4 કલરના ડ્રોપ્સ એડ કરવાથી પણ આપણે સ્વીટમાં સરસ ગ્રીન કલર આવી ગયેલ છે। તૈયાર કરેલા રાઉન્ડ મિશ્રણમાંથી પણ મેં બોલ બનાવી લીધો છે। આ માટે મેં 1 ટેબલસ્પૂન એક્સ્ટ્રા મિલ્ક નાખીને બરાબર મસળીને સોફ્ટ રાઉન્ડ તૈયાર કરી લીધેલ છે। હવે આ રાઉન્ડ પર ઉપરની સાઈડ તેમજ નીચેની સાઈડ ઘી લગાડી અને હળવા હાથે સ્પ્રેડ કરી અને જાડા રોટલા જેવું વણી લેવાનું છે। આપણે મિશ્રણની કન્સિસ્ટન્સી આ મુજબની જોઈએ। આ મુજબની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે રિક્વાયરમેન્ટ મુજબ મિલ્ક એડ કરી શકાય। વ્હાઈટ પાર્ટને મેં આ રીતે પ્લાસ્ટિકની શીટ પર સ્પ્રેડ કરી દીધો છે। હવે થોડી વાર માટે આ સાઈડ પર રાખી દઈએ। ઉપરની સાઈડ તેમજ નીચેની સાઈડ ઘી લગાડી લઈએ અને આ રાઉન્ડને પણ વેલણની મદદથી વણી અને સેમ વ્હાઈટ જેવો શેપ આપી દઈએ। જો વણવાની પ્રોસેસ થોડી ડિફિકલ્ટ લાગે તો થોડું મિલ્ક એડ કરી અને ડો સોફ્ટ પણ કરી શકાય। ગ્રીન તેમજ વ્હાઈટ લેયર તૈયાર થઈ ગયા બાદ હવે આપણે તૈયાર કરેલા ગ્રીન લેયર પર વ્હાઈટ લેયર રાખી દઈશું, તેમજ હળવા હાથે આ રીતે રોલ તૈયાર કરીશું। હળવા હાથે પેપર હટાવતા જઈએ અને રોલ કરતા જઈએ। આ રીતે સેટ કરી લેવાનું છે। ઉપરની સાઈડ હળવા હાથે પ્રેસ કરીને રોલ સરસ સેટ કરી લઈએ। આ આપણો ડબલ લેયર રોલ તૈયાર છે। તૈયાર થયેલા રોલને પ્લાસ્ટિક પર આ રીતે રોલ કરીએ, જેથી આપણો રોલ સારી રીતે સેટ થઈ જાય। આ રોલને પ્લાસ્ટિક શીટમાં વીંટી અને 1 કલાક માટે રેફ્રિજરેટરમાં રાખી દઈએ, જેથી રોલ સારી રીતે સેટ થઈ જાય। 1 કલાક પછી આપણે જોઈ શકીએ છીએ કે રોલ સરસ સેટ થઈ ગયેલ છે। તો આ રોલ પરથી ટ્રાન્સપેરન્ટ પ્લાસ્ટિક શીટ હટાવી લઈએ, તેમજ આ રોલને પાતળી સ્લાઇસમાં કટ કરીએ। આ રોલને મેં કટ કરી લીધો છે અને ખૂબ જ ઓછા સમયમાં તેમજ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી
ટેસ્ટી અને ટેમ્પટિંગ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમે પણ આ રીતે બનાવજો. સાથે તમારા અનુભવો મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવશો. તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.